સ્વૈચ્છિક રીતે ભેગા મળી અને સામૂહિક રીતે ગ્રાહકોને હિતના રક્ષણ માટે ગ્રાહકોની સુરક્ષા માટે ભેગા મળીને રચેલું એક સ્વૈચ્છિક મંડળ એટલે એને કહેવાય છે ગ્રાહક મંડળો. આ દરેક ગ્રાહક મંડળો બિન રાજકીય દ્વારા સ્વૈચ્છિક રીતે મળી અને બિન ધંધાકીય રીતે સ્વૈચ્છિક રીતે તૈયાર થયેલું મંડળ છે. અને આ જે મંડળ છે તેમાં દરેક ગ્રાહકોએ યોગ્ય પ્રતિનિધિત્વ કરવું જોઈએ, જેથી કરીને કોઈ પણ ગ્રાહકનું શોષણ કરે, કોઈ શારીરિક કે માનસિક શોષણ કરે તો તેને ત્વરિત એટલે ઝડપથી ન્યાય અપાવી શકાય. અને આ ન્યાય અપાવવાનું કામ આ ગ્રાહક સુરક્ષા મંડળો આપણા વતી કાર્ય કરે છે. આપણે કદાચ ત્યાં હાજર હોઈએ ન હોઈએ, આપણે થયેલું નુકસાની એ નુકસાનીનું વળતર અપાવવાનું કામ આ ગ્રાહક મંડળો એ આપણા વતી કાર્ય કરતા હોય છે. એટલે એ બિન રાજકીય હેતુસભર તૈયાર થયેલું હોય છે. બીજું છે કે આ ગ્રાહક મંડળો છે એ ગ્રાહકોના હિતની અંદર કાર્યો કરે છે, એને સંપૂર્ણ સુરક્ષા પ્રદાન કરે છે. આ ઉપરાંત સરકાર દ્વારા પણ ગ્રાહક જાગૃતિ માટે કેટલાક સામયિકો બહાર પાડવામાં આવે છે, જે કેટલાક માસિક હોય, ત્રિમાસિક હોય, વાર્ષિક હોય, અર્ધવાર્ષિક હોય. તો એવા જે ગ્રાહક જાગૃતિ માટેના સામયિકો છે તેની અંદર ગ્રાહક સુરક્ષા નામનું એક પુસ્તક છે, સામયિક છે. બીજું છે ઇનસાઇડ. ત્રીજું છે એ છે ધી કન્ઝ્યુમર. અને ચોથું છે ગ્રાહક મંચ. આવા જુદા જુદા પ્રકારના સામયિકો છે, એ સામયિકો બહાર પાડે છે અને તેની અંદર સંપૂર્ણ ભાવ લિસ્ટ, કોઈ પણ વસ્તુની જે નવું ઉત્પાદન થયું એની માહિતી, એની પ્રાઇસ અથવા કોના દ્વારા બહાર પાડવામાં આવેલ છે વસ્તુ, એ સંપૂર્ણ માહિતી છે એ ગ્રાહકોને પ્રાપ્ય બને એટલા માટે આવા પ્રકારના સામયિકો બહાર પાડવામાં આવે છે કે પ્રકાશિત કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ ઉત્પાદક, વિક્રેતા કે કંપનીનો માલિક ગ્રાહકોનું શોષણ કરી શકશે નહીં. તો એ મહત્વનું કહી શકાય એવું ગ્રાહક મંડળ આ ગ્રાહક સુરક્ષાના ઉપાય તરીકેનો બીજો મહત્વનો પોઈન્ટ.